હેલો હાય નમસ્તે, હું છું હેલી અને સ્વાગત કરું છું તમારું ફોર્ચ્યુન રિફાઇન્ડ કપાસિયા તેલ પ્રસ્તુત રસોઈ શો પાવર્ડ બાય સ્પાઇરન મસાલા. અથાણું છે ને એક એવી વાનગી છે જે હંમેશા દીકરી એની મમ્મી પાસે જ ઓર્ડર લખાવતી હોય છે. હવે દીકરીના લગ્ન કરે 20-30 વર્ષ પણ કેમ ના થઈ ગયા હોય, પણ અથાણું તો મમ્મીના ઘરનું જ. તમે પણ તમારી દીકરીને આવી રીતે અથાણું મોકલો છો ને, તો તમારી દીકરી ક્યારે જાતે અથાણું બનાવતી થશે? એને પણ આ વારસો આગળ તો વધારવો પડશે ને, તો એના માટેની તૈયારી આ રસોડે થઈ જાય. શું કેવું છે, શીખશો ને તમે આજે? તો પછી શું તમારી દીકરી પણ આગળ જઈને કહી શકે કે મારી મમ્મી જેવું અથાણું તો કોઈનું નહીં? ચલો તો આજની મજાની સફરની શરૂઆત કરીએ અને અથાણા બનાવતા શીખીએ. સુરભીબેન, સાચું સાચું કહેજો કે લગ્ન કર્યા તમે એના કેટલા વર્ષો સુધી મમ્મીના ઘરેથી અથાણું આવતું? એકચ્યુઅલી આ જ પ્રથા છે, પણ મારી મમ્મી ભુજ રહેતી હતી એટલે કમ્પલસરી મારે અહીંયા અથાણું બનાવવું પડતું. ઓ, જાતે તમે શીખી ગયા પછી. એટલે મારા સાસુ બહુ જ સરસ અથાણું બનાવતા, એટલે એના પાસેથી હું સરસ રીતે શીખી ગઈ. ઓકે, તો કયું અથાણું તમારા સાસુએ તમને બનાવતા પહેલા સૌથી પહેલું કયું શીખવાડ્યું? ગળ્યું અથાણું. એટલે ગળું ગળું અથાણું ખાઓ ને ગળ્યા ગળ્યા વેણ બોલો. આમ તો બહુ જ બધા અલગ અલગ ટાઈપના અથાણા બનતા હોય છે, પણ બધાને કેવું આમ ડરે કે અથાણું બનાવું તો સરખું બનશે કે નહીં બને, અને આખું વર્ષ એને સ્ટોર કરવાનું હોય એટલે કેવું થાય, આમ બીક તો લાગે છે કે ક્યાંક બગડી ગયું તો વચ્ચે. એવું કહેવાય છે કે દાળ બગડી ને એનો દિવસ બગડ્યો, અને અથાણું બગડ્યું ને એનું વર્ષ બગડ્યું. તો આમનું વર્ષ આપણે નથી બગડવા દેવાનું. તો આજે આ રસોડે કયું અથાણું તમે બનાવતા શીખવાડશો? જો, તે બહુ જ સાચી વાત કરી કે જ્યારે પણ અથાણું બનાવવાની વાત આવે ને, એટલે આજની જનરેશન શું આપણા જેવા પણ એમ જ વિચારે કે ના ના, અથાણું તો ઘરે નથી બનાવવું. અને એમાંય જ્યારે ગળ્યું અથાણું હોય કે ખાટું અથાણું કોઈ પણ આપણે ઘરે બનાવતા હોય તો બનાવવું હોય ઘરે તો શું કરીએ છીએ કે એનો મસાલો તૈયાર રેડી લાવી દઈએ, અને પછી જસ્ટ એની અંદર ગોળ મિક્સ કરો અને કેરી મિક્સ કરો એટલે અથાણું તૈયાર થઈ ગયું. પણ ખરેખર જો તમે ઘરે જ મસાલો બનાવો અને ઘરે જ આખું અથાણું પ્રિપેર કરો ને, તો એ અથાણાનો સ્વાદ એકદમ અલગ અને એકદમ ટેસ્ટી આવશે. અને એ જ અથાણું આજે આપણે અહીં બનાવવાનું છે. અચ્છા, તો કઈ કેરીનો ઉપયોગ કરીશું અથાણું બનાવવા માટે, અને કયું અથાણું બનાવીશું? હા, અત્યારે આપણે ગળ્યું અથાણું લઈ રહ્યા છીએ. ગળ્યું અથાણું એટલે કે ગોળ કેરીનું અથાણું જે ગુજરાતીઓ, મોટા ભાગના ગુજરાતીઓના ઘરમાં હોય ને હોય જ, કામ બહારથી બળણી આવતી હોય અથવા મસાલો બહારથી તૈયાર આવતો હોય, પણ અથાણું તો હોય. હા, અને એના માટે તે વાત કરીએ પ્રમાણે કે કેરી કઈ લેવાની, તો અલગ અલગ અથાણા માટે અલગ અલગ કેરી વપરાતી હોય છે. આપણે રોજબરોજના તાજા અથાણા બનાવતા હોઈએ ત્યારે એમાં તોતાપુરી કેરી વાપરતા હોય છે. પછી ડાબરા કેરીનું અથાણું બનાવતા હોઈએ ત્યારે નાની કેરી, દેશી કેરી વાપરતા હોઈએ છે. પછી છુંદો અને ગોળ કેરી બનાવતા હોઈએ કે કટકી કેરી બનાવતા હોઈએ ત્યારે આપણે આ રીતે રાજાપુરી કેરી વાપરતા હોઈએ, અથવા તો વનરાજ જે કેરી આવે છે એ વાપરતા હોઈએ. એ વાપરવાનું કારણ એ છે કે આમાં છે ને ખટાશનું પ્રમાણ મીડિયમ હોય છે. દેશી કેરી, જે ઘણા લોકો દેશી કેરી પણ વાપરે છે, દેશી કેરીનું ગળ્યું અથાણું પણ બહુ જ સરસ બને છે. એમાં ગોળનું પ્રમાણ થોડું વધારે રાખવું પડે છે. જ્યારે રાજાપુરી કેરી આપણે વાપરતા હોઈએ કે વનરાજ કેરી વાપરતા હોઈએ, તો એની પોતાની એક સરસ મીઠાસ હોય છે, કેરીનો પણ એક સ્વાદ હોય છે, અને એનું અથાણું બહુ જ સરસ બને છે. અચ્છા, તો અત્યારે મેં રાજાપુરી કેરી લીધી છે. અને જ્યારે પણ તમે કેરી પસંદ કરો ને, ત્યારે કઈ રીતે પસંદ કરવાની? તો માર્કેટમાં આપણે જતા હોય તો કેરી તો કેટલી બધી ઢગલાબંધ હોય, અને ત્યારે ખાસ જોવાનું કે કેરી આવી રીતે હાથમાં પકડીને ક્યાંય દબાતી ન હોવી જોઈએ. જો કેરી દબાતી હશે તો એકાદ દિવસમાં એ સોફ્ટ થઈ જશે, અને એના કારણે તમારું જે અથાણું છે એ જરાય સરસ નહીં બને. કારણ કે કેરી એની અંદર બહુ વધારે પ્રમાણમાં ગળી જતી હોય છે, એટલે એ ખાસ જોવાનું કે કેરી એકદમ તાજી હોય અને એકદમ કડક હોય, તો જ અથાણું એકદમ સરસ બનશે. અને એવી થોડી ઢીલી થઈ ગઈ હોય તો આખું વર્ષ તો પછી ના જ રહે, એટલે સાચવી જ ન શકો તમે. એટલે ને બીજું કે અથાણું ક્યારે બનાવવાનું? અથાણું લગભગ એવું કહેવાય કે અખાત્રીજની આજુબાજુ તમે કેરી છે એકદમ સરસ આવે,
અને એ ટાઈમે તમે અથાણું બનાવો તો એ અથાણું તમારું 12 મહિના સુધી સરસ રહે. પણ ઘણીવાર આપણે એવું થાય કે કંઈક ને કંઈક કારણોસર લેટ થઈ ગયું, તો બહુ જ લેટ એટલે કે તમે મે એન્ડ કે જૂનમાં જો અથાણું બનાવો ને તો વરસાદ ક્યાંક ચાલુ પણ થઈ ગયું હોય તો પછી એ અથાણાની અંદર કેરીની અંદર છે ને ઘણીવાર ઝારો બજાઈ જતો હોય છે, કે તમે કેરી ખોલો ને તો અંદરથી એવું પેલું લાગે, તો એ કેરી નહીં વાપરવાની. ઓકે, આ કેરી જો વાપરશો ને તો પણ અથાણું બગડી જવાની સંભાવના ઘણી બધી છે. એટલે આમ અથાણું બનાવવું ઈઝી છે, પણ આજુબાજુ જે વાતોનું ધ્યાન રાખવું એ થોડું આમ યાદ રાખવું પડે. જ્યારે નાની દાદી કે મમ્મી અથાણું બનાવતો હોય ને ત્યારે એ આ કોઈ પણ વાતમાં ધ્યાન આપતા જ ન હોય, કારણ કે એ લોકો વર્ષોથી કરતા આવ્યા છે એટલે કરી જ નાખે. અને જ્યારે આપણે કરતા હોઈએ ને ત્યારે આપણે આ બધી જ નાની નાની વાતોનું ધ્યાન રાખવું પડે છે, અને આ વાતોની જો આપણે ખબર ન હોય ને તો અથાણું સરસ નથી બનતું હોતું. એટલે તમે પણ ક્યારે તમારી મમ્મીને કે તમારી દાદીને કે તમારી નાનીને અથાણું પૂછો ને તો એની સાથે આજુબાજુની બધી સ્ટોરી પૂછજો, તો એમને પણ મજા પડી જશે અને અથાણું તમારું એકદમ પરફેક્ટ બનશે. અને જેમ તમે હમણાં કહ્યું કે મમ્મી દાદી એ બધાને ખબર જ હોય કે કેવી રીતે શું કરવાનું છે, તો માર્કેટમાં જ્યારે કેરી લેવા ગયા હોય ને તો આમ ઉપાડી ઉપાડીને એક એક કેરી ચેક કરે અને કઈ સારી છે એ લેતા પણ હોય, એ પ્રોસેસ આમ જેમ તમે કહ્યું કે ઘડાઈ ગયો હોય એમનામાં, પણ આપણે હા લે છે ઠીક છે, આપણે ત્યારથી જ ધ્યાન નથી આપતા. ચોક્કસ, આપણે ધ્યાન જ ના આપ્યું હોય કે શું પસંદ કરી રહ્યા છે ને શા માટે આ મૂકીને પેલી લીધી ને પેલી મૂકીને પેલી લીધી. આપણે એવું કહીએ કે લઈ લે ને બધી સરખી તો દેખાઈ રહી છે. ચલો હવે વાતો તો કરતા રહીશું, હવે અથાણું બનાવવાની શરૂઆત. ચોક્કસ, સૌથી પહેલા આપણે કેરીને છોલી લઈશું. ઘણા લોકો કેરીને છોલ્યા વગર પણ લેતા હોય છે, પણ મને થોડી સોફ્ટ કેરી હોય તો વધારે ગમે છે જ્યારે એ સરસ રીતે અથાઈ જાય ત્યારે, એટલે એટલા માટે હું એની છાલ કાઢી લઉં. કેરી આપણે છોલી લીધી છે, હવે એના કટકા કરી લઈશું. કેરી છોલે ને તો આપણે એની સુગંધ બહુ સરસ આવે, મોઢામાં પાણી આવી જાય. અથાણું કે પછી એમાંથી છુંદો બનાવતા હોય ને તો આમ ફરતા ફરતા કેટલી ખાઈ જાય, ખવાઈ જાય ખવાઈ જાય. જો જે છે એકદમ કેરી કાચી છે અને એકદમ કડક છે, આ રીતની કેરી હોવી જોઈએ. હવે એના ટુકડા કરી લઈશું, થોડા મીડિયમ સાઈઝના ટુકડા કરીશું આપણે, જેથી કરીને ખાવામાં પણ સરસ લાગે, ઈઝી પડે. હા, કેરીઓ જેટલી બધી અલગ અલગ ટાઈપની આવતી હોય છે ને, રાજાપુરી ને તોતા ને, આપણે ખરેખર જ્યારે બનાવવું હોય ને તો ફર્સ્ટ સ્ટેજ પર તો આપણને કન્ફ્યુઝન જ હોય કે કઈ કેરી કઈ છે. હજી એક લાડવા કેરી પણ આવે છે, બધી અલગ અલગ ટાઈપની કેરી આવે છે અને એ બધી જ કેરી અલગ અલગ અથાણામાં વપરાતી હોય છે. અમુક તો એવી પણ હશે કે જેના નામ પણ આપણે ના સાંભળ્યા હોય. કેરીના ટુકડા કરી લીધા છે, આજે આપણે એક કેરી લીધી ને એ એક કેરી 500 ગ્રામની કેરી છે. હવે આની અંદર આપણે મીઠું અને હળદર ઉમેરીશું, લગભગ 3 મોટી ચમચી મીઠું લઈશું. હવે જ્યારે પણ અથાણા બનાવતા હોઈએ ત્યારે મીઠું છે એનું પ્રમાણ થોડું ચડિયાતું રાખવાનું, જેથી કરીને અથાણું બગડશે નહીં. પછી પાછળથી થોડું ખારું લાગી શકે કે એવું કંઈ થાય ના, અત્યારે તો આપણે મીઠું અને હળદર લગાવીને રહેવા દેવાનું છે, અને પછી રહેવા દીધા પછી એનું પાણી નીકળશે એ કાઢી લેવાનું છે, એટલે એક્સ્ટ્રા મીઠું હશે એ પણ નીકળી જશે. અને 1 ચમચી હળદર ઉમેરીશું. હવે હું જ્યારે ગળ્યું અથાણું બનાવું ત્યારે એમાં ખારેક પણ ઉમેરતી હોઉં છું, તો એ પણ લેશું આપણે. ખારેકની ચિપ્સ કરી લીધી છે અને પછી ટુકડા કરી લેવાના છે. તો આમાં ખારેક ઉમેરવાનો આઈડિયા તમારો હતો કે એ પણ તમારા સાસુમાએ શીખવાડ્યું હતું? મારા માસી આવી રીતે બનાવે છે, હા, અને એ ખારેક ઉમેરે છે એટલે ત્યારથી હું પણ ખારેક ઉમેરતી. હવે આ જે મિશ્રણ છે અત્યારે એકદમ ડ્રાય લાગે છે, હવે આને 2 રાત રહેવા દેવાનું છે, અને 2 રાત રહેવા દેવાનું અને પછી વચ્ચે વચ્ચે લગભગ દિવસમાં 3-4 વખત એને આ રીતે મિક્સ કરતા રહેવાનું, જેથી કરીને કેરીમાંથી પાણી છૂટું પડશે અને કેરી સોફ્ટ થઈ જશે.
હવે બે બે રાત થઈ જાય પછી એને નિતારી લેવાનું છે, એટલે કે ચારણીમાં આ કેરીને લઈ લેવાની છે. વધારાનું એક્સ્ટ્રા પાણી બધું જ કાઢી લેવાનું છે અને પછી એક કોરા કપડા પર કેરીને પાથરી દેવાની છે અને લગભગ 2-3 કલાક સુધી એને રહેવા દેવાની છે, પણ તડકામાં નથી રાખવાની. ઓકે, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણા લોકો કહેતા હોય છે કે ગળ્યું અથાણું બનાવીએ ત્યારે એમાં જે કેરી હોય છે ને, એ કેરી ચવડ થઈ જતી હોય છે, તો જ્યારે તમે એને સુકાવવા માટે તડકામાં મૂકો ને, તો કેરી એકદમ સંકોચાઈ જાય છે અને ડ્રાય થઈ જાય છે. અને એ જ્યારે તમે મસાલા સાથે અને ગોળ સાથે મિક્સ કરો ને, તો એ કેરી છે એ મસાલો કે ગોળ એબ્સોર્બ નહીં કરે અને એ એવી ને એવી જ ડ્રાય રહેશે. એટલે એને છાયામાં જ, એટલે તમે રૂમમાં કોઈ પણ છાયાવાળી જગ્યા પર ફેલાવી દેવાની છે, જેથી કરીને એનું જે પાણી છે એકદમ સરસ રીતે એબ્સોર્બ થઈ જશે અને કેરી છે એ ડ્રાય થઈ જશે. અત્યારે જો હું તારા માટે કેરી તૈયાર કરીને લાવી છું, જો આ રીતે મેં એને કપડામાં સૂકવી દીધી હતી અને તું જોઈ શકે છે કે આ કેરી છે ને નાની પણ થઈ ગઈ છે. તું હાથમાં લઈને જોઈ લે, ડ્રાય એટલે કોરી છે પણ સુકાઈ નથી, હા મોઇશ્ચર વાળી છે પણ આમ પાણી હાથમાં નથી અડતું. બસ આ ખાસ ધ્યાન રાખવા જેવી વાત છે કે કોરી ન પડી જવી જોઈએ, એટલે કે પાણીની ભીનાસ હાથમાં, પાણી હાથમાં આવે એવું ન હોવું જોઈએ પણ મોઇશ્ચર વાળી હોવી જોઈએ. હા, ખ્યાલ આવી ગયો. અને જો ખારેકના ટુકડા પણ કેટલા સરસ સોફ્ટ થઈ ગયા છે. હા એકદમ સોફ્ટ થઈ ગયા છે, એટલે જ્યારે મસાલા સાથે મિક્સ થશે ત્યારે ખાવામાં બહુ જ સરસ લાગશે. તો હવે આ કેરી તૈયાર થઈ ગઈ છે, હવે મસાલો તૈયાર કરી લઈશું. મસાલો તૈયાર કરવા માટે સૌથી પહેલાં રાઈના કુરિયા લઈશું. રાઈના કુરિયા અત્યારે મેં 75 ગ્રામ લીધા છે, એને ફેલાવી દઈશું. પછી મેથીના કુરિયા લઈશું. મેથીના કુરિયા એનાથી અડધા લીધા છે મેં, એટલે કે લગભગ 35-40 ગ્રામ. હવે ધાણાના કુરિયા લેવાના છે, આખા ધાણા હોય એને તમે ચોપરમાં ચોપ કરી દો ને, એટલે ચોપરમાં ક્રશ કરો ને, તો કુરિયા તૈયાર થઈ જશે. અને બારે રેડીમેડ પણ ધાણાના કુરિયા મળે જ છે, તો એ પણ તમે લઈ શકો છો. પણ હા, જ્યારે પણ તમે ધાણાના કુરિયા લેતા હો ને, ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે એ તાજા હોવા જોઈએ, એટલે કે આ વર્ષના જ બનાવેલા હોય છે. કારણ કે ધાણાના કુરિયાનો વપરાશ બહુ ઓછો હોય છે ને, એટલે એ તમને અગાઉ આગલા વર્ષના આપે તો એનો કલર કાળો હશે. અચ્છા, તું જોઈ શકે છે કે આ જે ધાણાના કુરિયા છે એનો કલર એકદમ ગ્રીન છે, એટલે કે એના માટે તાજા ધાણા લીધેલા છે. એટલે કે જે સૂકા ધાણા હોય ને, એ તાજા અત્યારે સીઝનના સરસ ધાણા મળતા હોય એ લીધેલા છે. 50 ગ્રામ ધાણાના કુરિયા લીધા છે. બાજુમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે જ્યારે પણ ગળ્યું અથાણું બનાવતા હોય ત્યારે ઘણા લોકો ફક્ત સરસિયું તેલ વાપરતા હોય છે, ઘણા લોકો ફક્ત સિંગ તેલ વાપરતા હોય છે. હું બંને મિક્સ વાપરું છું. મને બહુ જ વધારે સરસિયા તેલનો પણ સ્વાદ નથી ગમતો, પણ એનો સ્વાદ ગમે પણ છે થોડા પ્રમાણમાં, એટલે માઇલ્ડ એકદમ ટેસ્ટ મળી રહે એટલા માટે. એટલે લગભગ 2 ટેબલસ્પૂન સરસિયું તેલ લઈશું અને 2 ટેબલસ્પૂન સિંગ તેલ લઈશું. બાર થી 15 નંગ મરી લેવાના છે અને એ પ્રમાણે 1 નાની ચમચી ધાણા લેવાના છે, આખા ધાણા. વચ્ચે આવી રીતે મસાલો ફેલાવી દઈશું આપણે. વડિયારી લઈશું 1 ચમચી. ઘણા લોકો ઉમેરતા હોય છે, ઘણા નથી ઉમેરતા હોય. ઓકે, મારા ઘરે તો નથી ઉમેરતા. હવે જ્યારે પણ અથાણું બનાવતા હોય ત્યારે હિંગ છે થોડી આગળ પડતી લેવાની અને થોડી વધારે સુગંધીદાર હોય ને એવી હિંગ પસંદ કરવાની છે, એટલે કે સ્ટ્રોંગ હિંગ લેવાની છે. 1 ચમચી હિંગ લઈશું. હવે મીઠું અને હળદર આપણે બંને વસ્તુ જે કેરી તૈયાર કરીએ એમાં ઉમેરેલું છે, એટલે અત્યારે મીઠું ઉમેરવાની જરૂર નથી. બધો જ મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય અને પછી આપણે ટેસ્ટ કરતા એવું લાગે કે મીઠું થોડું ઓછું છે, તો તમે ઉપરથી ઉમેરી શકો છો. હવે આ તેલને એકદમ સરસ ગરમ કરી લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે, તું જોઈ શકે છે કે એમાંથી ધુમાડા નીકળે છે. આટલું તેલ ગરમ કરવાનું છે અને આ ગરમ કરેલું તેલ છે એ મસાલા ઉપર રેડી દેવાનું છે અને તરત જ ઢાંકણ ઢાંકી દેવાનું છે. આ પ્રોસેસ કરવાથી શું થાય?
આ પ્રોસેસ કરવાથી મસાલાની જે સુગંધ છે કે જે ફ્લેવર છે એ તેલ સાથે સરસ રીતે મિક્સ થશે, અને એની સાથે સાથે ગરમ તેલ ઉમેરવાથી એ જે ફ્લેવર છે એ વધારે ખીલશે. આપણે હંમેશા વઘાર કરતા હોઈએ ત્યારે વઘારમાં હિંગ ઉમેરતા હોઈએ છે, અને એ તેલ એકદમ ગરમ થાય પછી એમાં હિંગ ઉમેરતા હોઈએ છે, ને એ હિંગ ઉમેર્યા પછી જે શાકમાં એનો સ્વાદ આવે છે એ કેટલો સરસ આવે છે, ભલે આપણે 5 ચમચી જ હિંગ ઉમેરેલી હોય છે છતાં પણ. આ જ રીતે અથાણામાં પણ એવું છે કે બધા જ મસાલા છે એ ગરમ તેલ ઉમેરવાથી સરસ રીતે ચડે છે, અને એના કારણે અથાણાનો સ્વાદ છે એ બહુ જ સરસ આવે છે. ઠંડુ પડે ને ત્યાં સુધી એને આ જ રીતે રહેવા દેવાનું છે. જોઈ લઈશું, મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, હવે એને મિક્સ કરી લઈશું. જો ગરમ તેલ ઉમેરવાથી મસાલાનો કલર પણ થોડો ચેન્જ થાય. હવે એની અંદર લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું પાવડર 1 બાઉલ અથવા તો 75 ગ્રામ ઉમેરવાનું છે, અને આ મિશ્રણ ઠંડુ પડે ને પછી જ ઉમેરવાનું છે. કાશ્મીરી લાલ મરચું પાવડર લઈએ છે કે સાદું મરચું લઈએ છે? આમાં ફક્ત કાશ્મીરી લાલ મરચું પાવડર નથી લેવાનું, આમાં દેશી અને કાશ્મીરી અથવા તો રેશમ પટ્ટી અને દેશી આ બંનેનું કોમ્બિનેશન લેવાનું છે. અત્યારે તમે શેનું કોમ્બિનેશન કર્યું છે? અત્યારે રેશમ પટ્ટી અને દેશીનું કોમ્બિનેશન. આમાં મેં 50 ગ્રામ રેશમ પટ્ટી લીધું છે અને 25 ગ્રામ દેશી મરચું લીધેલું છે. મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આ મસાલો જે છે ને એ અત્યારે મેં એમાં તેલ થોડું વધારે એડ કર્યું છે. જ્યારે આપણે બહારથી મસાલો લાવતા હોઈએ છીએ ત્યારે એ થોડો કોરો હોય છે, કારણ કે આપણે એની ઉપર તેલ એડ કરવાના હોય છે. હવે અત્યારે આપણે તેલ એડ કરવાની જરૂર નથી, એટલા માટે મેં પહેલેથી જ તેલ થોડું વધારે લઈ લીધું છે. મસાલો તૈયાર છે, હવે એની અંદર ગોળ ઉમેરી લઈશું. અત્યારે મેં લગભગ 550-600 ગ્રામ ગોળ લીધો છે. ઘણા લોકો જેટલી કેરી લે ને જેટલા પ્રમાણમાં એટલો જ ગોળ લેતા હોય છે, અને મને થોડો રસો વધારે ગમે છે એટલે હું ગોળનું પ્રમાણ થોડું વધારે રાખું છું. ગોળ ઉમેરી લઈશું. ગોળને આ રીતે થોડું મસળતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. અને એમને નાખીને આપણે મિક્સ કરી દઈએ તો ગોળ ઓગળે નહીં સરખો? હા, ગોળ સરસ રીતે નહીં ઓગળે, અને ગોળ જ્યારે તમે બહારથી લાવો ને ત્યારે એને ખાંડી લેવાનું છે અથવા તો છીણી લેવાનું છે, જેથી કરીને ગોળ તરત જ મિક્સ થઈ જાય સરસ રીતે. અને હાથેથી આવી રીતે તમે કરશો ને એટલે ગોળ એકદમ સરસ મિક્સ થઈ જશે, અને જે પણ કણી હોય એને આવી રીતે તોડતા જવાની છે. જો ગોળ સરસ રીતે મિક્સ થઈ ગયો છે, અને બને ત્યાં સુધી દેશી ગોળ જ લેવાનો, સફેદ ગોળ નહીં લેવાનો. દેશી ગોળથી વાનગી છે એકદમ સરસ બને છે. અને અત્યારે તને મસાલો ડ્રાય લાગી રહ્યો છે, પણ જેમ જેમ ગોળ છે એ આપણી કેરી પણ અત્યારે ઉમેરશું એની સાથે મિક્સ થશે ને એમ પાણી છૂટશે. હવે આની સાથે કેરી મિક્સ કરતા જઈશું. જ્યારે આપણે ઘરે ગોળકેરીનું અથાણું બનાવતા હોય ત્યારે આ રીતે મસાલો તૈયાર થઈ ગયો અને કેરી પણ તૈયાર થઈ ગઈ, તો હવે શું કરવાનું છે કે આની અંદર થોડા પ્રમાણમાં કેરી ઉમેરી અને મિક્સ કરવાની છે, અને પછી એ મિક્સ કરેલી કેરી એક તપેલામાં મૂકતા જવાની છે, અને એ તપેલામાં મૂકવાની છે અને પછી એને થોડી દબાવી દેવાની છે. અચ્છા, જો આ રીતે હું બતાવું છું તને. હવે આટલી કેરીને આપણે મસાલા સાથે મિક્સ કરી લઈશું. એટલે બધી કેરી એક સામટી આપણે મિક્સ નથી કરતા? હા. ઉપર થોડો મસાલો ઉમેરી દેવાનો છે અને પછી હાથેથી એકદમ દબાવી દેવાનું છે. હવે તે દબાવવાનું શું કારણ? દબાવવાથી શું થશે કે મસાલો અને કેરી એકદમ ભેગા થઈ જશે, એકદમ બાઇન્ડ થશે, અને એના કારણે પાણી એકદમ ઝડપથી છૂટવાનું ચાલુ થશે, અને પાણી છૂટવા લાગશે એટલે એમ કેરી ઓગળવા લાગશે ગોળ સાથે, અને અથાણું સરસ રીતે તૈયાર થશે. હવે બાકીની બધી કેરી ઉમેરી લઈશું. જો તું જોઈ શકે છે કે અહીંયા જે મસાલો છે અને અહીંયા જે મસાલો છે
એના કલરમાં અને રસામાં બંનેમાં ડિફરન્સ દેખાય છે. એ થોડું આમ બાઇન્ડ થઈ ગયું છે પાણીના કારણે. અને કલર તમને એવું લાગશે કે અત્યારે આનો કલર થોડો ડલ લાગી રહ્યો છે, પણ જેમ જેમ મિક્સ થશે ને એમ એમ એનો કલર ઉઘડશે. જો અથાણું બનાવવું હોય ને તો તમારા હાથનો પ્રેમ તો ભેળવો જ પડે, અને એના પછી હાથ બરાબર ધોવા પણ પડે. નહીંતર આંખમાં જો ભૂલથી લાગી ગયું તો સખત ઇરિટેશન ચાલુ થઈ જાય. જો હું જેમ દબાવું છું ને એમ રસો છૂટવા લાગ્યો છે. હવે આ રીતે એને લગભગ 2-3 દિવસ સુધી રહેવા દેવાનું છે. એટલે કે એક દિવસ એઝ ઇટ ઇઝ તમે રાખો, સવારના તમે આ પ્રિપેર કર્યું તો બપોર સુધી તમે એમને એમ રાખો, બપોરથી સાંજ સુધી એટલે 4-5 વાગ્યા સુધી એમને એમ રહેવા દો, અને પછી એને હલાવતા રહો. એટલે 5-6 કલાક રહેવા દઈ અને પછી એકવાર ફરીથી બધું જ હલાવી લો, પાછું ફરીથી દબાવી અને રહેવા દો. આવી રીતે તમે 2-3 દિવસ માટે તપેલામાં આવી રીતે દબાવીને રહેવા દો, અને પછી સરસ મજાની કાંચની બરણીમાં ભરી લેવાનું છે. અને અથાણું હંમેશા કાંચની બરણીમાં ભરવાનું, તો જ એ સરસ રીતે લાંબો ટાઈમ સુધી સ્ટોર કરી શકાશે. ગળ્યું અથાણું આપણે જારમાં ભરી લઈએ. અત્યારે આપણે આ જ રીતે સર્વ કરી રહ્યા છીએ, પણ 2-3 દિવસ પછી એકદમ સરસ રસાદાર અથાણું તૈયાર થઈ જશે. આમ જોવા જઈએ તો અત્યારે આપણે ભલે જારમાં ભરી રહ્યા છીએ, પણ એકદમ રસાદાર થઈ જાય પછી જ આપણે જારમાં ભરવાનું. હા, પછી જ ભરવાનું. 2 દિવસ સુધી એને, 2-3 દિવસ સુધી એને આ રીતે તપેલામાં ઢાંકીને રહેવા દેવાનું છે અને હલાવતા રહેવાનું છે, અને પછી જ એને જારમાં ભરી લેવાનું છે. ગુજરાતીઓના ભાણાની શાન એવું ગળ્યું અથાણું, એટલે કે ગોળ કેરીનું અથાણું તૈયાર થઈ ગયું છે. હવે આ અથાણું તમારા ઘરે ચોક્કસથી બનવું જોઈએ. હવે આ અથાણું બનાવવા માટે તમને કોઈ પણ પ્રશ્નો ન મૂંઝવવા જોઈએ. તો હવે આ ગળ્યું અથાણું તમારા ઘરે બનાવો અને બધાનું મોઢું મીઠું કરાવો અથાણાથી. લખી લો રીત. ગળ્યું અથાણું બનાવવા માટે જોઈશે: રાજાપુરી કેરી 500 ગ્રામ, મીઠું 3 ચમચી, હળદર 1 ચમચી, ખારેકના ટુકડા 2 કપ. મસાલો બનાવવા માટે જોઈશે: રાઈના કુરિયા 75 ગ્રામ, મેથીના કુરિયા 35-40 ગ્રામ, ધાણાના કુરિયા 50 ગ્રામ, સરસિયાનું તેલ 2 મોટી ચમચી, શીંગ તેલ 2 મોટી ચમચી, મરિયા 12-15 નંગ, આખા ધાણા 1 ચમચી, વરિયાળી 1 ચમચી, હિંગ 1 ચમચી, રેશમ પટ્ટી મરચું 50 ગ્રામ, દેશી મરચું 25 ગ્રામ, દેશી ગોળ 550-600 ગ્રામ. ગળ્યું અથાણું બનાવવાની રીત. ગળ્યું અથાણું બનાવવા માટે સૌ પ્રથમ રાજાપુરી કેરી લઈ તેની છાલ કાઢી લો. હવે તેના ટુકડા કરી એમાં મીઠું ઉમેરી મિક્સ કરો. હવે હળદર ઉમેરી ફરી મિક્સ કરી લો. હવે ખારેકના ટુકડા ઉમેરી 2-3 દિવસ માટે રહેવા દો. ત્યારબાદ એને કપડામાં કાઢી છાયામાં 2-3 કલાક માટે રહેવા દો. હવે મસાલો બનાવવા માટે એક બાઉલમાં રાઈના કુરિયા, મેથીના કુરિયા, ધાણાના કુરિયા, મરી, આખા ધાણા, વરિયાળી અને હિંગ ઉમેરો. હવે એક વઘારિયામાં સરસિયું અને સિંગ તેલ લઈ તેને ગરમ કરો. ગરમ થઈ જાય એટલે તેને મસાલામાં ઉમેરી તરત ઢાંકીને થોડી વાર માટે રહેવા દો. હવે મસાલામાં લાલ મરચું પાવડર ઉમેરી મિક્સ કરી મસાલો તૈયાર કરી લો. હવે એમાં દેશી ગોળ ઉમેરી મસળતા જાઓ અને મિક્સ કરી લો. હવે આથેલી કેરીને મસાલામાં લઈ બરાબર મિક્સ કરી તેને એક બાઉલમાં દબાવીને ભરી લો. હવે આ જ રીતે બધી કેરી લઈ મિક્સ કરતા જાઓ અને એને દબાવીને ભરી લો. હવે એને 2-3 દિવસ માટે આમ જ રાખી વચ્ચે વચ્ચે હલાવતા રહો. તો તૈયાર છે ગળ્યું અથાણું. તો હવે બનવાનું છે બીજું અથાણું. ચલો જોઈએ કેવી રીતે બનશે અને કેટલા દિવસમાં તૈયાર થઈ જશે. તો ગળ્યું અથાણું તો આપણે બનાવ્યું, હવે બીજું કયું અથાણું બનાવીશું? ખાટું અથાણું. આ ગળ્યું અને ખાટું બે અથાણા બધાના ઘરમાં હોય. યસ, પણ આજે જે આપણે ખાટું અથાણું બનાવવાના છે ને એ થોડું અલગ છે. એટલે કે આપણે તેલ વગરનું ખાટું અથાણું બનાવવાના છે. તો પછી આખું વર્ષ કેવી રીતે રહેશે? ટકી શકશે. હંમેશા જ્યારે પણ આપણે ખાટું અથાણું બનાવીએ ને ત્યારે ખાઈએ ને ત્યારે આપણે એમ જ થાય કે આમાં બહુ જ તેલ આવે છે, કારણ કે ઉપર તેલ રાખવું જ પડે, નહીં તો અથાણું બગડી જતું હોય છે.
પણ આજે આપણે તેલ વગરનું ખાટું અથાણું બનાવીશું. તો આ અથાણું બનાવવા માટે કઈ કેરીનો ઉપયોગ કરીશું? આપણે રાજાપુરી કેરી જ લઈશું. હવે સૌથી પહેલા તો કેરીને સુધારી લઈશું. છોલીએ હવે આ જે અથાણું બનાવવાનું છે ને એમાં કેરીને આપણે છોલતા નથી, છાલ સાથે જ એના ટુકડા કરવાના છે. રાઈટ રાઈટ. કેરી કેવી પસંદ કરવાની એ તો આપણે આગળ કહી દીધું છે, એટલે હવે આમાં કંઈ કહેવાની જરૂર નથી. તમે સરસ જ કેરી લાવશો. હવે જ્યારે આપણે છાલ સાથે કેરીનું અથાણું બનાવતા હોઈએ ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કેરીને બહુ સરસ રીતે ધોઈ લેવાની છે, એટલે કે એને થોડીવાર પાણીમાં પલાળી રાખવાની છે અને પછી કોરી કરી લેવાની છે અને પછી ઉપયોગમાં લેવાની છે. કારણ કે ઘણી વખત શું થતી હોય છે કે જ્યારે પણ કેરી પાકતી હોય એટલે કેરી ઝાડ ઉપર હોય ત્યારે ઘણી વખત પેસ્ટિસાઇડ ઉમેરવામાં આવે છે અને એના કારણે આપણે છાલ સાથે ઉપયોગ કરતા હોઈએ તો એનો અંશ પણ આવી જતો હોય છે, એટલે એને પાણીમાં નવસેકા પાણીમાં થોડીવાર સુધી ડુબાડી રાખવાની છે અને પછી જ વાપરવાની છે. મીડિયમ સાઈઝના ટુકડા કરી લઈશું. કોઈ વાર ઘરે શાક આપણે જે બનાવ્યું હોય એ ઓછું પડી ગયું હોય કા પછી બનાવ્યું જ ના હોય ત્યારે અથાણું મને ન પણ ભાવતું હોય, એ તો પહેલું હોય, મને આ નથી ભાવતું, ત્યારે અથાણું સરસ કામ કરી જાય, શાકની જગ્યાએ ચાલી જાય, ભરપેટ અથાણું ખાઈ લે. એટલા માટે તો આપણે અથાણું બનાવતા હોઈએ છીએ અને એ પણ બરણી ભરીને, કે અથાણું છે ને તો કઈ જ પ્રોબ્લેમ નથી. કેરી સુધારી લીધી છે, હવે મીઠું ઉમેરીશું. આમાં 2 ચમચી મીઠું લઈશું. એની સાથે 1/2 ચમચી હળદર લઈશું. મિક્સ કરી લઈશું. મીઠું અને હળદર મિક્સ થઈ ગયા છે, હવે મસાલો તૈયાર કરીશું. હવે મસાલો તૈયાર કરવા માટે આમાં મેથીનો લોટ લેવાનો છે. અચ્છા, મેથીની દાળ નહીં પણ મેથીનો લોટ લેવાનો છે. હા, એટલે મેથીની દાળ જે છે એને ક્રશ કરી લઈશું આપણે. 1/2 કપ મેથીની દાળ લેવાની છે, હવે એને ક્રશ કરી લઈશું. મેથીનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે મેથીનો લોટ બારે માર્કેટમાં તૈયાર પણ મળે છે, તો તમે એ પણ લઈ શકો છો અને આવી રીતે ઘરે પણ બનાવી શકો છો. પણ હું એવું પ્રિફર કરું કે તમે ઘરે બનાવો. એનું કારણ છે કે જે માર્કેટમાં જે મેથીનો લોટ મળે છે ને એ એકદમ લીસો હોય છે, એટલે કે લોટ જેવો જ હોય છે. જ્યારે આપણે જે ઘરે તૈયાર કરીએ છીએ એ થોડું દળદળું હોય છે, એના કારણે મસાલો એકદમ સરસ તૈયાર થતો હોય છે. મેથીનો લોટ તૈયાર છે, હવે મસાલો બનાવી લઈએ. અત્યારે આપણે 3 ટેબલસ્પૂન મેથીનો લોટ લઈશું. એટલે કે મેથીનો લોટ લગભગ આપણે 25-30 ગ્રામ જેટલું લઈશું અને એની સામે રાઈના કુરિયા આપણે 50 ગ્રામ લઈશું. આમાં માપમાં 2-3 ચમચી કંઈક આગળ પાછળ હોય તો ચાલે? જો ઘણાના ઘરમાં એવું હોય છે કે મસાલો વધારે જોઈતો હોય છે અને કેરી ઓછી જોઈતી હોય છે, તો તમે મસાલાનું પ્રમાણ વધારી પણ શકો છો. અને મેથી અને રાઈની દાળ એ બંનેનું કોમ્બિનેશન એવું છે કે જો મેથીની દાળ તમે વધારે ઉમેરશો ને તો થોડી કડવાશ આવી જશે, એટલે એ મેજરમેન્ટ થોડું તમે સ્ટીક કરો કે એ પકડી રાખો કે આ પ્રમાણ હોવું જોઈએ. પણ આ જ વસ્તુ તમે વધારે લઈ શકો, તો મેથીની દાળ વધારે લીધી હોય તો એની સામે રાઈની દાળ પણ વધારે લો અને લાલ મરચું પાવડર પણ વધારે લો, એટલે બધો જ મસાલો ચડિયાતો લેવાનો, એ પ્રમાણે તમે કરી શકો છો. હિંગ ઉમેરીશું 1 ચમચી. 75 ગ્રામ લાલ મરચું પાવડર લેવાનું છે. આમાં પણ રેશમ પટ્ટી અને દેશી ભેગું કરીશું. હા,
અત્યારની જનરેશન છે ને એ અથાણું ખાવા માટે હિચકી જાય છે, એટલે કે નથી ખાતી, કારણ કે એને એવું લાગે છે કે અથાણું ખાવાથી એક તો મીઠું વધારે આવે છે, પ્લસ તેલ તમે વધારે લો છો, તો આ બધી જ વસ્તુ આપણા શરીરને નુકસાનકારક છે. દેખીતી રીતે આ વાત સાચી છે કે ભાઈ મીઠું વધારે લઈએ છીએ કે આપણે તેલ પણ વધારે આમાં એડ કરીએ છીએ એના કારણે તમને તકલીફ પડે, પણ ખરું જુઓ ને તો આ જે અથાણા છે એ અથાણા અથાય છે, એટલે કે એની અંદર એક પ્રોસેસ થાય છે અને એ અથાય છે, અને એની અંદર એ ટાઈપના બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે કે જે આપણા શરીરને ખૂબ જ ફાયદાકારક છે. એટલે હંમેશા તમે જ્યારે પણ કોઈ ભાણું જોશો ને તો એમાં અથાણું હશે એ આટલા પ્રમાણમાં હશે, એટલે તમે જ્યારે એ અથાણાનું પ્રમાણ વધારી દો ને ત્યારે એ વસ્તુ તમને નુકસાનકારક છે, પણ જ્યારે તમે અથાણાને અથાણાની રીતે ખાવ ને તો એ ચોક્કસ તમારા શરીરને હેલ્પફુલ છે. એક તો તમારા ટેસ્ટ બડને એટલે કે મોઢામાં જે રસ છે એ વધારે છોડે છે, એના કારણે જે તમારો ખોરાક છે એ સુપાચ્ય બને છે. અચ્છા, એટલે આપણે જ્યારે પણ ખાતા હોઈએ જમતા હોઈએ ત્યારે જરાક પણ અથાણું આપણે આમ મોઢામાં લેશું ને એટલે તરત મોઢામાં પાણી આવશે, રસ આવશે, અને એ જે પાચક દ્રવ્યો કે પાચક રસ જે છૂટશે ને એ આપણે જે ખાધેલો ખોરાક છે એ પચાવવામાં મદદરૂપ થશે, અને એની અંદર જે બેક્ટેરિયા પણ જે છે જે આપણા શરીરમાં જશે એ પણ આપણે બહુ જ હેલ્પફુલ થશે. હું જો કહું ને તો આપણું જે ભાણું છે ને એ ખરેખર જેને પણ બનાવ્યું છે ને એને બહુ જ વિચારીને બનાવ્યું છે. તમે જુઓ ને તો એક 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 વસ્તુ એની અંદર જે પણ મૂકેલી છે ને એનો દરેકે દરેક કંઈક ને કંઈક તો રોલ હોય જ છે, અને આ અત્યારની જે જનરેશન છે એ હંમેશા એવું કરે છે કે ના હું ખાલી રોટલી શાક જ ખાઈશ, હું ફક્ત દાળ ભાત જ ખાઈશ, મને અથાણું પાપડ એ કશું જ ખાવું નથી. પણ એ બધું જ જો તમે બેલેન્સ રીતે લ્યો ને તો તમારી તબિયત છે કે તમારી હેલ્થ છે એ લાંબો ટાઈમ સુધી એકદમ સરસ રહી શકે છે. એટલે તમે આજે અથાણું તો બનાવતા શીખવાડો જ છો, પણ એની સાથે સાથે જે તમે નોલેજ શેર કર્યું છે ને ખરેખર બહુ જ યુઝફુલ છે. મિક્સ કરી લઈશું. હવે આપણે આ જે ખાટું અથાણું બનાવી રહ્યા છીએ એમાં તેલ નથી ઉમેરતા, પણ એની અંદર પ્રિઝર્વેટિવ ઉમેરી રહ્યા છીએ, જે પ્રિઝર્વેટિવ આ અથાણાને લાંબો ટાઈમ સુધી સરસ રાખશે. આ એક પાવડર છે સોડિયમ બેન્ઝાઇટ, એ ઉમેરીશું લગભગ 5 ચમચી જેટલું. આ માર્કેટમાં ઇઝીલી અવેલેબલ? હા, ઇઝીલી અવેલેબલ છે. જ્યારે આપણે ઘરે ટમેટો સોસ ઉમેર બનાવતા હોય ને ત્યારે આ બંને વસ્તુ આપણે ઉમેરતા હોય છે. હા, બસ આ એ જ છે. ઓકે, અને એની સાથે વિનેગર છે એ 1 ચમચી લઈશું. હા, 4 લીંબુનો રસ કાઢેલો છે એ ઉમેરીશું. અત્યારે આપણે આ મસાલામાં મીઠું નથી ઉમેરતા, કારણ કે આપણે કેરીમાં મીઠું ઉમેરેલું જ છે, એટલે મસાલો અને કેરી બંને સરસ રીતે મિક્સ થઈ જાય પછી જો જરૂર જણાય તો થોડું મીઠું ઉમેરશું. હાથેથી બરાબર મિક્સ કરી લઈશું. અથાણાની સીઝન શરૂ થવાની હોય ને ત્યારથી આપણે ઘરમાં જે વડીલો હોય ને એ ટોકવાનું ચાલુ કરી દે, સીઝન આવવાની છે, અથાણા બનાવવાના છે, કઈ બનાવવાના છે આ વખતે એનું પણ લિસ્ટ આવી જાય. ચોક્કસ ચોક્કસ. તો અને પછી રિલેટિવ્સમાં ફોન, ફ્રેન્ડ્સ રિલેટિવ્સમાં કે તું કયું બનાવવાની છે આ વખતે, તું મારું થોડું આ બનાવી દે છે, હું તારું આ બનાવી દઈશ. બધા ટાળતા જો એમ થાય કે અથાણું તો સરસ નહીં જ બને, પણ જો નાની નાની વાતનું ધ્યાન રાખીએ ને તો અથાણું ચોક્કસથી સરસ બને છે. અને એકવાર અથાણું જો તમારા ઘરમાં ભરેલું હોય ને તો તમને એવું સરસ લાગે ને તમને એમ લાગે કે ના ચલો ક્યારેક તે કહ્યું એ પ્રમાણે શાક ખૂટ્યું કે શાક નથી ભાવતું તો ઓપ્શનમાં અથાણું હોય જ આજે. પણ 1 ચમચી, 1 ચમચો ભરીને નહીં ખાવાનું, એ તો છે. જો મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે અને ભીનું પણ થઈ ગયું છે જે એકદમ ડ્રાય અને કોરું હતું એમાંથી. હવે થોડા થોડા પ્રમાણમાં કેરી ઉમેરતા જશું, અને જે પ્રોસેસ આપણે ઘડિયું અથાણું બનાવવામાં કરી હતી કે થોડા પ્રમાણમાં કેરી છે એને મિક્સ કરી અને દબાવતા જવાનું, એ જ પ્રોસેસ આમાં પણ કરવાની છે. જો અત્યારે જ કેરી છે પાણી મૂકવાનું શરૂ થઈ ગયું છે. અને આ અથાણું પણ 2-3 દિવસ માટે રેવા દેવાનું છે અને હલાવતા રહેવાનું છે, તો એકદમ રસાદાર અથાણું તૈયાર થઈ જશે.
અત્યારે આપણે એવું લાગી રહ્યું છે કે કેરી વધારે છે અને મસાલો ઓછો દેખાઈ રહ્યો છે, પણ કેરી થોડી નમી જશે એટલે કે ચડી જશે એટલે થોડી શ્રિંક થઈ જશે અને મસાલો છે એ સરસ રીતે મિક્સ થઈ જશે. અને ખાટું અથાણું તો કેવું, બધાને તરત દાઢે વળગી જાય, બહુ જ ભાવે, એકદમ સરસ. ને આ ખાટું અથાણું એટલું સરસ લાગે છે ને, અને જેને એવું થાય ને કે તેલ વાળું નથી ખાવું, એના માટે બેસ્ટ ઓપ્શન છે. આપણે જ્યારે પણ અથાણું બનાવીએ ને તો આમ વરસ થવા આવે ત્યારે કેવું થાય કે ભલે અંદર તેલ વધારે હોય તો પણ કદાચ ઘણી વખત છે ને ઊબ વરી જતી હોય છે ઉપર, તો એનું થવાનું શું કારણ? જો ઘણા બધા કારણ એના હોય છે, પણ જો મેઇન કારણ વિશે વિચાર કરીને તો આપણે એક બરણી ભરી હોય બરાબર, અને એમાંથી આપણે વારંવાર લેતા હોઈએ એટલે એ બરણી છે એ વારંવાર ખુલતી હોય, અને ખુલે એટલે હવાના સંપર્કમાં આવે, એટલે હવાના સંપર્કમાં આવવાના કારણે જ્યારે આપણે કાઢીએ ત્યારે તેલનું પ્રમાણ થોડું આગુ પાછું તો થતું જ હોય છે, અને એના કારણે ઉબવડવાની પ્રક્રિયા ચાલુ થઈ જતી હોય છે. તો આ અટકાવવા માટે શું કરવું જોઈએ કે ધારો કે આપણે એક મોટી બરણી ભરી અને અથાણું બનાવ્યું, અને એ અથાણું આપણે જ્યારે પણ ખાઈએ ત્યારે એક નાની નાના વાટકીમાં અથવા તો નાના બાઉલમાં કાઢતા હોય છે, એના બદલે શું કરવાનું કે એ જે મોટી બરણી હોય ને એની સામે બીજી એક મીડિયમ સાઈઝની બરણી તૈયાર કરીને રાખી દેવાની, અને એ બરણીમાંથી આપણે અથાણું લેવાનું, જેથી કરીને પેલું જે અથાણું છે એઝ ઇટ ઇઝ સેફ રહેશે, અને આ જે અથાણું છે કે જે તમે 15 દિવસ કે મહિના દિવસ માટે કાઢેલું છે એ 1 મહિનામાં ખતમ થઈ જશે, પછી પાછી ફરીથી એ બોટલ ભરી લો, એટલે જે પ્રોબ્લેમ છે કે ફૂગ વળી જાય છે કે ઊબ થઈ જાય છે એ નહીં થાય. હવે આને પણ આ રીતે દબાવીને રાખી દેવાનું છે. હવે આ જે અથાણું છે એને દબાવીને 1 દિવસ સુધી એઝ ઇટ ઇઝ રહેવા દેવાનું છે, હલાવવાનું નથી એને. પછી બીજે દિવસે એને 2-3 વખત હલાવવાનું છે, પછી ત્રીજે દિવસે પણ 2-3 વખત હલાવવાનું છે, એમ 3-4 દિવસ માટે રહેવા દેવાનું છે, એટલે ધીમે ધીમે પાણી છૂટવા લાગશે અને લગભગ 4-1 દિવસ સુધીમાં તો અથાણું એકદમ સરસ તૈયાર થઈ જશે. કારણ કે આમાં જે કેરી છે ને એ આપણે તાજી જ ઉમેરીએ છીએ, કેરીને જેમ ગોળ કેરીમાં કે ગળ્યા અથાણામાં આપણે કેરીને પ્રોસેસ કરી અને 2 દિવસ રહેવા દઈએ છીએ, તો એ રીતે આમાં નથી કરતા હોતા, એટલે કેરીને સોફ્ટ થવા માટે 1 દિવસનો ટાઈમ આપવાનો છે. હવે આ રીતે દબાવીને રહેવા દેવાનું છે. અત્યારે તો આપણે આમાંથી જ સર્વ કરી લઈશું, પણ તમારે આ રીતે અથાણું દબાવી અને રહેવા દેવાનું છે, અને પછી મેં કહ્યું એ પ્રમાણે 5મા દિવસે તમારે આ અથાણું જે છે એને બરણીમાં ભરી લેવાનું છે. તો આપણે અત્યારે બરણીમાં ભરી દઈએ. હા, અત્યારે બરણીમાં ભરી લઈશું આપણે. અત્યારે અથાણું ડ્રાય છે એટલા માટે હું દબાવીને ભરું છું, પણ જ્યારે અથાણું તૈયાર થઈ જાય ત્યારે તમે બરણીમાં ભરતા હો ત્યારે અથાણું એકદમ દબાવીને નથી ભરવાનું, જસ્ટ આપણે નાખતા હોઈએ એવી જ રીતે ભરવાનું છે. અને જ્યારે અથાણું તમે બરણી આખી ભરાઈ જાય ને ત્યારે એની જે ઉપરથી જે ધાર છે ને એને સરસ કપડાથી પહેલાં ચોખ્ખી કરી લેવાની છે, અને જો તમે કપડું ભીનું કરો ને તો ખાસ એ ધ્યાન રાખવાનું છે કે અંદર ક્યાંય ભીનાશ ન અડવી જોઈએ, પાણી જો અંદર અડશે ને તો પણ અથાણું બગડી જશે. એટલે ઘણા લોકોને એવું થાય કે એકદમ ચોખ્ખું કરવા માટે કપડું ભીનું કરી અને સાફ કરતા હોય છે અંદર બહાર બધે જ, પણ પછી જો પાણી જરા પણ અડી જાય ને તો ફૂગ વળતી હોય છે. તેલ વગરનું ખાટું અથાણું તૈયાર છે. ખાટું અથાણું બનાવવા માટે જોઈશે રાજાપુરી કેરી 500 ગ્રામ, મીઠું 2 ચમચી, હળદર 1/2 ચમચી, મસાલો બનાવવા માટે જોઈશે મેથીની દાળ 1/2 કપ, રાઈના કુરિયા 50 ગ્રામ, હિંગ 1 ચમચી, રેશમપટ્ટી મરચું 50 ગ્રામ, દેશી મરચું 25 ગ્રામ, સોડિયમ બેન્ઝોએટ 5 ચમચી, વિનેગર 1 ચમચી, લીંબુનો રસ 1/2 કપ. ખાટું અથાણું બનાવવાની રીત:
ખાટું અથાણું બનાવવા માટે એક ડીશ લઈ તેમાં રાજાપુરી કેરી લઈ તેને સમારી લો. હવે એમાં મીઠું અને હળદર લઈ મિક્સ કરી લો. હવે મસાલો બનાવવા માટે મિક્સર જાર લઈ તેમાં મેથીની દાળ લઈ તેને ક્રશ કરી લો. હવે એને એક બાઉલમાં કાઢી લો. ત્યારબાદ તેમાં રાઈના કુરિયા, હિંગ, લાલ મરચું પાવડર ઉમેરી મિક્સ કરી લો. હવે એમાં સોડિયમ બેન્ઝોએટ, વિનેગર અને લીંબુનો રસ ઉમેરી હાથેથી બરાબર મસળી તેને મિક્સ કરી લો. હવે મસાલામાં કેરીના ટુકડા ઉમેરી તેને મિક્સ કરી બીજા બાઉલમાં લઈ દબાવી લો. હવે આને આવી જ રીતે એક દિવસ માટે રહેવા દો. ત્યારબાદ દિવસમાં 2-3 વખત એને હલાવતા રહેવું. ત્યારબાદ 4-5 દિવસ પછી એને બોટલમાં ભરી ખાટું અથાણું તૈયાર કરી લો. તો તૈયાર છે ખાટું અથાણું. અથાણામાં ફૂગ વળી જતી હોય છે, તો આવું ન થાય એના માટે શું કરવું જોઈએ? તો જ્યારે પણ તમે અથાણું બનાવો ને એને બરણીમાં સ્ટોર કરો ત્યારે હંમેશા યાદ રાખવાનું છે કે બરણીને સાફ કરો, ત્યારે પાણી ન અડવું જોઈએ. જ્યારે તમે તેલ ઉમેરતા હો ત્યારે તેલનું પ્રમાણ ખાટા અથાણામાં ડૂબાડૂબ રાખવાનું છે. આમ છતાં પણ જો ફૂગ વળતી હોય તો જ્યારે તમે અથાણું બારે કાઢતા હો ત્યારે ધ્યાન રાખવાનું છે. અને હા, એની અંદર જે તમે કેરી ઉમેરેલી છે એટલે કે ગળ્યા અથાણામાં અને ખાટા અથાણામાં જ્યારે તમે કેરી ઉમેરતા હો છો ત્યારે એ કેરી એકદમ ડ્રાય થયેલી હોવી જોઈએ. ડ્રાય થયેલી હોવી જોઈએ એટલે કે એને કપડા પર પોળી કરી લેવાની છે અને એ ડ્રાય થઈ જવી જોઈએ. એની અંદર પાણીનો ભાગ ન રહેવો જોઈએ. જો એની અંદર પાણીનો ભાગ રહી ગયો હશે ને તો અથાણું તમારું બગડી જશે અને એમાં ફૂગ વળી જતી હોય છે. તો બસ આ વાતનું ધ્યાન રાખશો તો અથાણું 12 માસ સુધી એવું ને એવું જ રહેશે. હવે જ્યારે પણ આપણે ઘરે ભીંડા બનાવીએ ને તો કેવું થાય કે એને સમારીએ ને ત્યારે આમ ખીચછરી બહુ જ ચિકાશ પકડી લેતી હોય છે અને ભીંડા સમારવાની મજા પણ નથી આવતી. તો હવે નેક્સ્ટ ટાઈમ તમે જ્યારે પણ ભીંડા સમારો ને એની પહેલાં લીંબુ કટ કરી લેજો અને આવી રીતે છરીની બંને સાઈડ આમ લીંબુ ઘસી લેજો અને પછી 7-8 કે 10 ભીંડા કટ કરો ને એના પછી ફરી વખત આ સેમ પ્રોસેસ કરવાની. તો ભીંડા સમારતી વખતે છરી ઉપર જે ચિકાશ પકડાય છે ને એ પણ નહીં પકડાય અને તમને ભીંડા સમારવાનો કંટાળો પણ નહીં આવે. તો પછી આજની આ ટીપ ઘરે ચોક્કસપણે યુઝ કરજો અને યુઝફુલ રહી કે નહીં એ પણ જણાવજો. અને સાથે સાથે વાનગીઓ કેવી લાગી એ તો જણાવવાનું છે આ સરનામે. રસોઈ શો કલર્સ ગુજરાતી, બીજો માળ, સંભાવ હાઉસ, જજીસ બંગલો રોડ, બોડકદેવ, અમદાવાદ 3800015. અમારું ઈમેલ આઈડી છે રસોઈ શો @ કલર્સ ગુજરાતી.com.